ધોરણ 11 અર્થશાસ્ત્ર પ્રકરણ બીજું મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ. આગળના વિડીયોમાં આપણે ઉત્પાદનના સાધનો ક્યાં છે એના વિશેની વિગતવાર વાત કરી ગયા. આજે હું તમને વ્યાપાર ચક્રો એના વિશેની વાત કરું તો માનવ જીવનમાં જેમ અર્થતંત્રમાં પણ શું થતું હોય છે, ચક્રાકાર પરિવર્તનો આવતા હોય છે અને અર્થતંત્રમાં આવતી અસમતુલાઓ, ઉથલપાથલો અને પરિવર્તનો આ કેટલા પ્રકારના છે? 4 પ્રકારના છે. હવે ક્યાં 4 પ્રકારના છે? એમાં પહેલો પ્રકાર છે આકસ્મિક આર્થિક પરિવર્તનો, બીજો પ્રકાર છે મોસમી આર્થિક પરિવર્તનો, ત્રીજો છે દીર્ઘકાલીન આર્થિક પરિવર્તનો અને ચોથું છે ચક્રવાત આર્થિક પરિવર્તનો. હવે આપણે આ પરિવર્તનોની વિગતવાર વાત કરીએ તો પહેલું છે આકસ્મિક આર્થિક પરિવર્તનો. તો અર્થતંત્રમાં ઘણી વખત શું થતું હોય છે? અકસ્માતે જ અણધાર્યા આકસ્મિક પરિવર્તનો થતા હોય છે. અકસ્માતે અણધાર્યા કે જેની આપણે કલ્પના પણ કરેલી હોતી નથી એવા આકસ્મિક પરિવર્તનો આવતા હોય છે અને આવા જે કંઈ પરિવર્તનો છે એ લાંબા ગાળાની અસરો કરતા હોય છે. તો આવા કયા કયા પરિવર્તનો છે કે જે અકસ્માતે આવતા હોય છે? દાખલા તરીકે વાત કરીએ તો વાવાઝોડું છે, પછી અત્યંત વરસાદ જેને આપણે અતિવૃષ્ટિ કહીએ, અત્યારની જ તાજી પરિસ્થિતિની વાત કરીએ કે અત્યારે જે ખૂબ વરસાદ થયો છે જેને આપણે લીલો દુષ્કાળ પણ કહીએ છીએ કે અતિવૃષ્ટિ પછી ઘણી વખત વરસાદ બીજી જગ્યાએ પડતો હોય અને નીચાણવાળા વિસ્તાર હોય તો ત્યાં પૂર આવતું હોય છે, પછી દુષ્કાળ પડવો, આવી બધી પરિસ્થિતિ છે. અને અત્યારના સંદર્ભો પ્રમાણે વાત કરીએ તો કોઈ એવા રોગ આવે, દાખલા તરીકે અત્યારે આપણે કોરોનાની વાત કરી શકીએ, તો આવા અણધાર્યા જે કાંઈ પરિવર્તનો આવતા હોય છે અને આવા આકસ્મિક પરિવર્તનો છે એ અર્થતંત્રમાં મોટી ઉથલપાથલ, અર્થતંત્ર આખે આખું જેને કહીએ કે વેરવિખેર કરી નાખે છે, મોટી ઉથલપાથલ થતી હોય છે અને આ બધી અસરો છે એ કેવી હોય છે? લાંબા ગાળાની અસરો જોવા મળે છે. અને આકસ્મિક પરિવર્તનો છે એ ઘણી વખત એવું પણ બને છે કે કોઈ એક ભાગ, કોઈ એક પ્રદેશ પૂરતા પણ જોવા મળે છે. દાખલા તરીકે વાવાઝોડું આવે તો અમુક વિસ્તારમાં જેની અસર થતી હોય છે, પૂર્વવરાળ થાય તો અમુક વિસ્તારમાં જેની અસર થતી હોય છે. એટલે આવી અમુક વિસ્તારમાં જ અસર થતી હોય છે અથવા તો અમુક ક્ષેત્રને જ લાગુ પડતી હોય છે. દાખલા તરીકે ખેતી ક્ષેત્ર છે, ઉદ્યોગ ક્ષેત્ર છે, આમાંથી કોઈ પણ ક્ષેત્રને પણ આવા આકસ્મિક પરિવર્તનોની અસરો થતી હોય છે. પછી બીજા પરિવર્તન છે એ ક્યાં છે? મોસમી અને આર્થિક પરિવર્તનો. તો અર્થતંત્રમાં ઋતુ આધારિત પણ પરિવર્તનો થતા હોય છે. ઋતુ આધારિત એટલે શું? તો ભારત જેવા દેશની વાત કરીએ તો આપણે ત્યાં
વ્યાપાર